ખાલી. એટલે શું તકલીફ છે? એકવાર ઊભા થઈ જાઓ. હા, ક્યાં દુખાવો આવે છે? અહીંયા કેટલા ટાઈમથી છે? અહીંયા આવે છે. કલરનું આખું કર્વેચર જ ચેન્જ છે ને, અને આખું આમ બદલાઈ ગયું છે. આમ નોર્મલ નથી, આમ ગરદન થોડુંક આમ આગળની થઈ ગયું ને આમ ટાઈપનું, એના કારણે બધું દુખ્યા કરે છે એવું છે.